केशवनाथ सरद चौक में आवेल नगरपालिका हस्तक नु जर्जरित बिल्डिंग नी ऊपर ना बार नी दीवार पड़ी गई थी, चुके सद नसीबे कोई जानहानि ना समाचार मळ्या नथी। केशवनाथ सरद चौक विस्तार में नगरपालिका हस्तक नु बिल्डिंग आवेलु छे, जे वर्ष जूनु होय, जर्जरित हालत होय, जे बाबते व्यापारीए बिल्डिंग रिपेरिंग करवानी मांगणी साथे अनेक वखत नगरपालिकाने रजूआत करवामां आवी हती, छतां नगरपालिकाए ध्यान आपवामां आव्युं नहोतुं। જે જર્જરિત બિલ્ડિંગ નો ઉપરનો ભાગ પડતા વેપારીઓમાં ભયનો માહોલ જોવા મળ્યો છે। સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી। બિલ્ડિંગની નીચે રાખવામાં આવેલ બાઇકમાં નુકસાની થઈ હતી। આ બાબતે નગરપાલિકા ચીફ એન્જિનિયરને પૂછવામાં આવ્યું હતું। ત્યારે નગરપાલિકાના એન્જિનિયરે જણાવ્યું છે કે આ બિલ્ડિંગ ધારકોને 6 મહિના પહેલા નોટિસ આપવામાં આવી હતી, જેમાં બિલ્ડિંગ ખાલી કરવા જણાવ્યું હતું, પણ વેપારીઓ દ્વારા બિલ્ડિંગ ખાલી કરવામાં આવી નથી। આ અંગે અવારનવાર નગરપાલિકાના સત્તાધીશોને છેલ્લા 10 વર્ષથી લેખિતમાં તેમજ ફોટોગ્રાફી કરીને અવારનવાર પત્રકાર મિત્રોએ પણ આની રજૂઆતો પોતાની ચેનલ દ્વારા કરેલી છે, પરંતુ અત્યાર સુધી કોઈ પણ નગરપાલિકાના સત્તાધીશો આ નગરપાલિકાની બિલ્ડિંગની કોઈ પણ પ્રકારની મુશ્કેલીઓ જે પડે છે એની મુશ્કેલીઓ જોવા માટે પણ રૂબરૂ આવેલા નથી અને કોઈ પણ પ્રકારની આની આગળની કાર્યવાહી પણ કરેલી નથી। સરદ ચોક વિસ્તારમાં કેશોદ નગરપાલિકા હસ્તકની જે બિલ્ડિંગ આવેલી છે તેમાં ટોટલ ભાડુઆત 29 જણા છે, તો તમામે તમામને નગરપાલિકા દ્વારા લીગલ નોટિસ આપવામાં આવેલી હતી, તેમ છતાં બિલ્ડિંગ ખાલી કરેલ નથી। અમે લોકોએ અગાઉને સૂચના આપેલી છે, લીગલ નોટિસ આપેલી છે કે બિલ્ડિંગ ખાલી કરી નાખો, જેથી કરીને જૂનવાણી જર્જરિત બિલ્ડિંગ નગરપાલિકાના ખર્ચો ઉતારી નાખે અને નવા બિલ્ડિંગની સરકારમાં દરખાસ્ત કરે, પણ એક પણ આસામી દ્વારા બિલ્ડિંગ ખાલી કરવામાં આવેલ નથી। બ્યુરો રિપોર્ટ, એનએસ ગુજરાત ન્યૂઝ।